दूरदर्शन समाचार में हूँ बिंदु आपनो स्वागत करू छू। एक नजर आज ना मुख्य समाचारों पर। भ्रष्टाचार ने कैंसर थी पण वधु घातक बीमारी गणावता प्रधानमंत्री मोदी, हरियाणा में 4,000 करोड़ ना हाईवे प्रोजेक्ट नु कर्यु भूमिपूजन। आयोजन पंचना विकल्प तरीके नवी संस्थानु आदर्श स्वरूप घड़वा लोकोने प्रधानमंत्री मोदी नु आह्वान, मेरी सरकार वेबसाइट उपर मांग्या सूचनो। તેલંગાણામાં આર્થિક સામાજિક મોજણી પગલે કરફ્યુ જેવી સ્થિતિ, સૌથી વધુ ઝડપી મોજણી માટે કદાચ વિશ્વ વિક્રમ નોંધાવશે તેલંગાણા। પૂર પ્રકોપ વેઠતા ઉત્તર પ્રદેશ અને બિહારમાં એનડીઆરએફની વધુ ટુકડીઓ તૈનાત, બે કાંઠે છલકાતી નદીઓમાં પાણી ઓસરવાની થઈ શરૂઆત। ગુજરાતમાં પેટા ચૂંટણીનો ધમધમાટ શરૂ, ભાજપે જાહેર કરી બેઠક દીઠ નિરીક્ષકો, તો કોંગ્રેસમાં પણ ચૂંટણી કવાયત શરૂ। સેન્સેક્સની સર્વકાલીન સર્વોચ્ચ ઊંચાઈએ ફરી આમતું મુંબઈ શેરબજાર, 420 પોઈન્ટ સુધરીને 26,520 ઉપર બંધ રહ્યું બજાર। અને સતત પરાજયથી હતાશ ટીમ ઇન્ડિયાને પોરસ ચડાવશે રવિ શાસ્ત્રી, ટીમ ડિરેક્ટર તરીકે થઈ નિમણૂક। સમાચાર વિગતવાર। પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે 4,000 કરોડના હાઈવે પ્રોજેક્ટનું ભૂમિપૂજન કરવા હરિયાણા પહોંચ્યા હતા। મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ હુડા તથા પરિવહન મંત્રી નીતિન ગડકરીની હાજરીમાં યોજવામાં આવેલી જનરેલીને સંબોધતા શ્રી મોદીએ કહ્યું હતું કે ઇન્ફાસ્ટ્રક્ચરની મોટા પાયે ખીલવણી વગર દેશના વિકાસમાં ઝડપી લાવવી સંભવ નથી। વિકાસ માટેના નાણાં ભ્રષ્ટાચાર ખેંચી જતો હોવાની સચ્ચાઈ પ્રત્યે અફસોસ વ્યક્ત કરવા સાથે આ દૂષણ ખતમ કરવા તેમણે પ્રજાનો સહયોગ માંગ્યો હતો। मैंने कहा था कि कुछ लोग ऐसी आदत हो गई है, कोई भी काम हो तो पूछते हैं मेरा क्या। और जब वो बात बनती नहीं है तो हाथ ऊपर कर देते, कहता है ठीक है मुझे क्या। तो ये मेरा क्या और मुझे क्या, इसने देश को तबाह करके रखा हुआ है। यहां मौजूद कोई व्यक्ति ऐसा नहीं होगा जो भ्रष्टाचार को समर्थन देता हो। आप मुझे बताइए, भ्रष्टाचार से देश को मुक्त कराना चाहिए कि नहीं कराना चाहिए, इसके लिए कठोर कदम उठाने चाहिए कि नहीं उठाने चाहिए। अगर मैं वो कठोर कदम उठाऊं, आपके आशीर्वाद है, आपके आशीर्वाद की ताकत से इस देश में इस बीमारी को हम हटा सकते हैं, निकाल सकते हैं। प्रधानमंत्री नरेन्द्र मोदीए आयोजन पंचना स्थाने नवी संस्था रचवा बाबते लोकोनी सलाह मांगी छे। प्रधानमंत्रीए ट्वीट करीने लोको पासे आ अंगे आइडिया आपवा जणाव्यु छे। तेमणे कह्युं छे के प्रस्तावित संस्था एवी होवी जोईए जे 21मी सदीना भारतनी आशाओने पूरी करे अने राज्योनी भागीदारीने पण मजबूत करे। वेबसाइट www.mygov.nic.in उपर एक नवुं पेज विचार मंच तैयार करायुं छे। ભારતમાં પાકિસ્તાનના રાજદૂત અબ્દુલ બસીત આજે હુરિયત નેતાઓની બેઠકના પગલે ભારત સચિવ સ્તરની મંત્રણા રદ કરી છે, છતાં આજે ભાગલાવાદી નેતા ગિલાની રાજદૂતને મળ્યા હતા। પાકિસ્તાનને કડક સંદેશ આપવા માટે સચિવ સ્તરની મંત્રણા રદ કરવાના નિર્ણયને યથાર્થ ઠેરવતા સંરક્ષણ મંત્રી અરુણ જેટલીએ કહ્યું છે કે ભારતીય ચોકી ઉપર ગોળીબાર કરવાની પદ્ધતિ પણ પાકિસ્તાને બદલી છે। स्वाभाविक है कि पाकिस्तान और पाकिस्तान के भीतर जो ताकतें हैं वो रिश्ते सामान्य हों वो नहीं चाहते। ભાજપ દ્વારા પણ મોદી સરકારના નિર્ણયનું જોરદાર સ્વાગત કરવામાં આવ્યું છે। સચિવ સ્તર કી બાતચીત સે પહેલે અલગાવવાદીઓ સે બાતચીત કરના ઓર સીમા પર સીઝફાયર કા ઉલ્લંઘન કરના ઓર આજ જો ઉનકે રાજદૂત હૈ
उन्होंने जो अलगाववादियों से बातचीत की है ये सीधे सीधे भारत के आंतरिक मामलों में हस्तक्षेप है। राष्ट्रवादी कांग्रेस पक्ष ना तारिक अनवरे पण पाकिस्तान साथे सखताई थी काम लेवानी हिमायत करी हती। जब ये बात तय हो चुकी थी कि दोनों विदेश मंत्री मिलेंगे और एजेंडा तैयार हो रहा था, वैसी हालत में अलगाववादी शक्तियों को पाकिस्तान हाई कमीशन के द्वारा दावत देना या निमंत्रण देना और उनसे बातचीत करना ये उचित नहीं था। परंतु नेशनल कॉन्फ्रेंस नु मानवु छे कि हुरियत ना नेताओं पहले थी पाकिस्तान साथे वार्तालाप करता रहा छे, छेल्ली बैठक कई नवी नथी। मैं एक पॉलिटिकल वर्कर होने के नाते ये कहूंगा कि ये ठीक नहीं हुआ, क्योंकि हुरियत पहले भी मिलती रही है इनसे। तो कांग्रेस प्रवक्ता आनंद शर्मा ने लागे छे कि मोदी सरकार पाकिस्तान प्रत्येक कोई स्पष्ट नीति धरावती ज नथी। तो फॉरेन सेक्रेटरी के स्तर पे, विदेश सचिव के स्तर पे बातचीत का निर्णय क्यों लिया गया और फिर एकदम से फैसला आप करते हैं कि नहीं करेंगे? बुनियादी बात है कि ऐसा संकेत देना ही गलत था। अलबत बॉर्डर सिक्योरिटी फोर्स ना वड़ा डीके पाठके पहली वक्त जाहिर मा कह्यू छे कि पाकिस्तान ना गोलीबार नो सवायो जवाब अपाई रह्यो छे। पाकिस्तान जितनी भी कोशिशें कर रहा है, जितनी भी सीज वायलेशन, जितने भी फायरिंग केसेस होते हैं, उससे कई गुना ज्यादा हम पर जवाबी कार्रवाई करते हैं। मोदी सरकार ने सोगंध विधि में दिल्ली आवेला प्रधानमंत्री नवाज शरीफे हुरियत ना भागलावादियों ने मळवा इनकार करी भारत ने सानुकूल संकेत आपेलो, परंतु त्रण महीना में पाकिस्तान नी आंतरिक खेचताण चरम सीमाए पहुंचता वातावरण बदलायू छे। दूरदर्शन समाचार अमदावाद। वधु समाचार थोड़ी क्षणों बाद। अरे शू करी रहा छे? बेने मारे भाणी ना फोटो मुक्या छे फेसबुक ऊपर, ते ई जोई रियो छु। आजो आपनो कनेक्शन अहिया पण चालू छे? हां मां, अब बीएसएनएल छे, आपनो देश नु शान। आ आजे तमारी बहन अहिया पण होती तो केतलो आनंद आवत। अरे मां, बेन नु फोन। दिकरी मां केम छे? बहु सरस बेटा, आजे तमने याद करता हमें बने जे तू तारी नानी दिकरी अहिया हो तने त्यां थी आशीर्वाद आपी दियो ने। कपाई गयो। अरे भाई केम छे? हां मजा मां। जरा माने फोन तो आप। अरे दिकरी, पर दिकरा अंतरराष्ट्रीय दर तो नहीं लागे ना? बहु मोगो पड़छे। ना मां, अब बीएसएनएल नु 3G नेटवर्क छे, देश मां सौथी सस्तु अने सौथी झड़पी। आजो हैंग पण नथी थतो। हवे तो खुश। बीएसएनएल हवे पोताना ने पोता थी दूर न राखे। चोखु पानी जे घरे पीवाय, रोग कदी ना ते घर जाय। पानी ने उकाळो, તેમાં પરપોટા થાય તે પછી પણ તેને 5 મિનિટ સુધી ઉકળવા દો, અથવા ક્લોરીન વડે જંતુમુક્ત કરીને જ વાપરો। ક્લોરીન નો ઉપયોગ કેવી રીતે કરવો? મોટા માટલામાં ક્લોરીન ની એક ગોળી નો ભૂકો મેળવ્યા બાદ અડધા કલાક પછી ડોયા વડે જ પાણી લો, અને હા, ગમે તે જળાશય નું પાણી ન પીવું। ક્લોરીન ની ગોળી નજીકના આરોગ્ય કેન્દ્ર અને આરોગ્ય કર્મચારી પાસેથી વિનામૂલ્ય મેળવો। गुजरात राज्य आरोग्य ने परिवार कल्याण विभाग द्वारा जनित मजाए। समाचार मा फरीथी आपनु स्वागत छे। દેશના ઘણા રાજ્યોમાં પૂર પ્રકોપથી પરિસ્થિતિ ગંભીર બની છે। વરસાદ અને નેપાળથી છોડવામાં આવેલા પાણીના કારણે બિહારમાં કેટલાક ગામોમાં સ્થિતિ ભયાનક બની છે। 13 જિલ્લાના અંદાજે 6 લાખ લોકો અસરગ્રસ્ત બન્યા છે। નાલંદા સહિત અન્ય જિલ્લાઓમાં આપત્તિ વ્યવસ્થાપન તંત્રની 8 ટીમો તૈનાત કરાઈ છે। પડોશી રાજ્ય પશ્ચિમ બંગાળથી પણ એનડીઆરએફની 4 ટીમ બિહાર પહોંચી છે। જો કે રાજ્યમાં પસાર થતી કોસી, ગંડક અને સોન નદીના જળસ્તર ઘટતા રાહત થઈ છે। તેલંગાણાના 10 જિલ્લામાં હાલ આર્થિક સામાજિક મોજણીનું કામ સવારથી પૂરજોશમાં ચાલી રહ્યું છે। આશરે 80 લાખ પરિવારો પાસેથી એક જ દિવસમાં માહિતી એકત્ર કરવા માટે 4.5 લાખ કર્મચારીઓ કામે લાગ્યા છે। સરકારે આ કામ માટે જાહેર રજા કરી છે અને પરિણામે કરફ્યુ જેવી સ્થિતિ સર્જાઈ છે। સીમાંધ્રના લોકો તેમની મિલકત અંગે ચિંતિત હોવાથી વિવાદ સર્જાયો છે, પણ મુખ્યમંત્રી ચંદ્રશેખર રાવે કહ્યું છે કે મોજણીનો હેતુ સરકારી યોજનાનો લાભ યોગ્ય લોકો સુધી પહોંચાડવાનો છે। દર્શક મિત્રો, હવે જોઈએ અગત્યના સમાચારો સંક્ષિપ્તમાં। જમ્મુ કાશ્મીરના કુપવારામાં લશ્કરી ટુકડીના હાથે ઠાર થયો ત્રાસવાદી, સેનાએ ખાળ્યો મોટો હુમલો। લદ્દાખમાં ચીની સૈનિકોએ સરહદ અંદર પેશકદમી કરી હોવાના અહેવાલને ખોટો ગણાવતા લશ્કરી વડા સુહાગ। સિંગાપોરના સંરક્ષણ મંત્રી અને વિદેશમંત્રી સુષ્મા સ્વરાજ વચ્ચે દિલ્હીમાં યોજાઈ શુભેચ્છા બેઠક।
જીગરી દોસ્તમાંથી દુશ્મન બનેલા અમરસિંહ અને મુલાયમસિંહ વચ્ચે બેઠક યોજાતા સમાધાનનો મળ્યો સંકેત. અફઘાન પ્રજાને સ્વાતંત્ર્ય દિવસ પ્રસંગે શુભેચ્છા પાઠવતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. પૂર્વ રાષ્ટ્રપતિ શંકરદયાળ શર્માની આજે જન્મજયંતિ. રાષ્ટ્રપતિ ભવનમાં પુષ્પાંજલિ અર્પણ કરતા પ્રણવ મુખર્જી. આશારામની વધુ એક જામીન અરજી ફગાવતી સર્વોચ્ચ અદાલત. તેની માંદગી તપાસવા મેડિકલ બોર્ડ રચવા રાજસ્થાન સરકારને આદેશ. લડાઈ વધુ 24 કલાક બંધ રાખવા સંમત થયા ઇઝરાયલ અને હમાસ. ટીમ ઇન્ડિયાના ડિરેક્ટર તરીકે રવિ શાસ્ત્રીની નિમણૂક કરતું બીસીસીઆઈ. 1757માં આજના દિવસે ઇસ્ટ ઇન્ડિયા કંપનીએ પહેલો રૂપિયાનો સિક્કો કોલકાતાની ટંકશાળમાંથી બહાર પાડ્યો હતો. અમદાવાદમાં આજે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયા અને વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલાની અધ્યક્ષતામાં પક્ષની ચૂંટણી સમિતિની એક બેઠક મળી હતી. બેઠકમાં રાજ્યની 9 વિધાનસભા અને 1 લોકસભાની પેટાચૂંટણી માટેના સંભવિત ઉમેદવારોના નામોની યાદી તૈયાર કરવામાં આવી હતી, જેને પક્ષના રાષ્ટ્રીય પ્રમુખ શ્રીમતી સોનિયા ગાંધીને મોકલવામાં આવશે તેમ પક્ષ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું. બેઠકમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકી, પૂર્વ પ્રમુખ સિદ્ધાર્થ પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ₹25 લાખ કરોડનું કાળું નાણું લઈ આવીશું, પાકિસ્તાનને બોધપાઠ આપીશું, પરંતુ તમામ ક્ષેત્રોમાં ભારી નિરાશા પ્રજામાં વ્યાપેલી છે. આ બધી જ બેઠકોની જે પેટાચૂંટણી થઈ રહી છે, તમામ બેઠકો ભાજપા પાસે હોવા છતાં પણ પ્રજાની જે નિરાશા છે એનું પ્રતિબિંબ આ ચૂંટણીમાં પડશે. આજે વિશ્વ ફોટોગ્રાફી દિવસ પ્રસંગે જોઈએ એક રિપોર્ટ. આજે વર્લ્ડ ફોટોગ્રાફી દિવસ છે. કહેવાય છે કે એક તસવીર 1000 શબ્દોના વર્ણનની ગરજ સારે છે. કુદરતી સૌંદર્યથી માંડીને પારિવાહિક પ્રસંગો અને રોજબરોજની ઘટનાઓને હંમેશને માટે જીવંત રાખવામાં કેમેરાનું સ્થાન ઘણું મહત્વનું છે. એક સમય હતો જ્યારે મસ મોટા કેમેરામાં પડાયેલા ફોટા વાસ્તવિક રૂપે હાથમાં આવે ત્યાં સુધીની પ્રક્રિયા ઘણો સમય માંગી લેતી હતી, પણ હવે ટેકનોલોજીનો વ્યાપ વધ્યો અને જૂની ઢબની ફોટોગ્રાફીનું સ્થાન ડિજિટલ ફોટોગ્રાફીએ લીધું છે. હવે તો મોબાઈલ ફોનમાં પણ સારામાં સારી ફોટોગ્રાફીની સુવિધા હાથવગી થતાં ક્ષણોને કચકડે કંડારવી તદ્દન સરળ બની ગઈ છે. દર વર્ષે 19 ઓગસ્ટને વર્લ્ડ ફોટોગ્રાફી ડે તરીકે મનાવવામાં આવે છે. આ વખતે આજનો દિવસ જરા જુદી રીતે મહત્વનો છે, કારણ કે આજે 175મો વર્લ્ડ ફોટોગ્રાફી ડે છે. એટલે કે 1839માં જન્મેલી ફોટોગ્રાફી આજે 225 વર્ષની થઈ છે. જીવનની મહત્વની ક્ષણોને યાદગાર બનાવવામાં ફોટોગ્રાફી વરદાનરૂપ સાબિત થઈ છે. માનવજાતને મળેલી આ અણમોલ સોગાદનો શ્રેય જોસેફ મેસિફટ અને ફ્રેન્ચ ઇજનેર લુઈ ડેગરને ફાળે જાય છે. તેમણે 1837માં પ્રાયોગિક ધોરણે શરૂ કરેલી ફોટોગ્રાફીએ 1839માં સફળતાના ભવ્ય શિખરો સર કર્યા. આ વર્ષે આજના દિવસે ફ્રેન્ચ સરકારે ફોટોગ્રાફ ધોવાની પદ્ધતિની પેટન્ટ લઈ લીધી હતી. દૂરદર્શન સમાચાર, અમદાવાદ. શેરબજારમાં આજે ભારે તેજીનું વાતાવરણ જોવા મળ્યું હતું. મુંબઈ શેરબજારનો સેન્સેક્સ આજે 420 પોઈન્ટના વધારા સાથે નવી ઊંચાઈ 26,520 ઉપર બંધ રહ્યો હતો. કેપિટલ ગુડ્સ, મેટલ, બેન્કિંગ અને ઓટો કંપનીના શેરોમાં વધારો જોવા મળ્યો હતો. નેશનલ સ્ટોક એક્સચેન્જના નિફ્ટીએ 7,900નો આંકડો પાર કર્યો હતો. ડોલર સામે ₹9 નબળો પડ્યો હતો. રૂપિયાનો ભાવ પ્રતિ ડોલર ₹60.67 નોંધાયો હતો. આ સાથે સમાચાર બુલેટિન સમાપ્ત કરીએ. નમસ્કાર.